ધણી ये बड़ी गरीबनी है मारी गरीबनी देवी आज मारा वाहे कोई नहीं बा હું એકલ બની ગયો બા અગોર વરડાની માતા મારી વાહે કોઈ નથી મામા નથી મોહાર નથી કુટુંબ નથી ભાઈ અગોર વરડાની માતા મને રઝળતો મેલી દીધો છે બા હે મારી દુખના ભાગલાની દેવી મારે દુખની વાતો તારી સિવાય મારે દુખની વાતો તારી સિવાય કોને કેવી મારા બાપની હે મને દુખની વાત કોને હવે તો મારો વાહો ઉગાડો બની ગયો બા મારો સુખ દુઃખનો ભાગીયો એ મારો સુખ દુઃખનો સજાતી મારો વેળાનો સાયો હે મારો સુખ દુઃખનો ભાગીદાર કોણ બનશે ભા એક તારી સિવાય મારો કોઈ આધાર નથી મારો એકલના ભાગલાની દેવી મારા એકલના કાંડાની દેવી મારો આધાર પંખીડાનો આધાર વનમાં એકલ જેમ ઝાડવું હોય અને સરોવરે એકલ હંસળો હોય એમ કદાચ આજે હું પોપટ એકલ બની ગયો છું માં જેને આવા દુઃખ જોયા હોય એના ભાગલે દેવી આવે માં મારો સરોવરનો સાયો મારો સરોવરનો સાયો એ મારો સરોવરનો સાયો પણ કદાચ ઈ વેળા ઈ વખત કદાચ હાડા તંત્રીની ભૂખ બેઠી હોય તો કઈ નવાય નથી બાપ હાડા તંત્રી હોય અને હાથી હોય કે પાંસી હોય ઈ ભૂખ બેઠી ઈ મારા બાપ પોપટે મારા બાપ જીવાય અને ઈ અગોર વગડાની માલપા નહીં આગળ નહીં વાહે અને આંખની માલપા બોર બોર જેવડા હોડા પડી જાય હે મારી નબળા ભાગલાની દેવી મારી પડેલ પાટીની દેવી હવે હું તો રાત ભિખારી છું માં તારી સિવાય કોઈ નથી મારું આ જગ્યાની માથે મારી રાખની રાડ્યું હફળે મારી પોપટિયાની રાખની રાડ્યું હફળે એ મારી મા ચામુંડની પોપટિયો એકલ બન્યો ઉરાટ ભિખારી તારી સિવાય મારું ધણી ન મળે અને કદાચ ઈ વખતની અંદર ઝીણા ઝીણા બહુડા હશે ઝીણા ઝીણા બસલા હશે અને જેદી અડધી રાત લેવરાવી હશે એ માથે વેળાયું પડી હશે તેદી દેવી પાસે વાત કરી કે મારી મારા ઝીણા ઝીણા બસલાની માયાયું નીસની મારા ઝીણા ઝીણા બસલાની એ માયાયું મેલતી મારા નાના નાના પહોળા છે જોજો તારા ભરોસે તારા ખોળે મેળું છું માં પણ જોજે મારા બસડાની માયા મેલતી નહીં
કોઈ મારા બસડાને સેવાની બોલી કરતી નહીં બાપ. મારી રે કાવડિયા પરિવારની કર્મ ભાગ લાગી કદાચ મારા બાપ પોપટ મારા બાપ જીવાના વખતની ઈ વેળાની કદાચ આ વિશ્વાસીના કાંડે આવી હોય અને આ વિશ્વાસીના મકે તારે કદાચ ઈ વસ્તીને કોઈ ખમા કેવી હોય તો તને ટપોરાની જરૂર નથી માડી. તું તો ટપોરો નાગણી કહેવાય બાપ. અને કદાચ આ વેળાની અંદર આ સમયની અંદર મારા બાપ પોપટ અને બાપ જીવા આવડી આ જગ્યામાં દેવી પાસે ઓશિયાળ વાહુડું પાડીને કહેતા હોય કે મારા બસડા નાના નાના છે મારી જોજે હો. કોઈ વાદીડો વાદ માંડી જાય નહીં, કોઈ મારી વસ્તી સામે લાગ્યો લાત માંડી જાય નહીં બાપ. જોજે જોજે મારી મારા જીણા બસડા હમે કોઈ લાગ્યો લાગ માંડી જાય નહીં. મારા નાના નાના પહોળા હજી કોઈ કાળની નજર કરી જાય નહીં. બરી પાછા બુનરી મારી માં ચામુંડ કદાચ વડવાનો વ્યવહાર હોય, વડવાની ઓળખાણ હોય અને વડવાના મખે કદાચ કાળીકાળમાં તું બોલી હોય તો આજની તારીખમાં પણ ઈ કૈલાસ નગરના આંગણે આ વિશ્વાસીના મખે એક ઈ નવરંગા માંડવે આવી અને ખમા કહી દે બાપ. કારણ કે દેવી પાસે લાગણી તો મારા બાપ પોપટની છે, મારા બાપ જીવાની છે બાપ. ઈ લાગણી ખાલી નો જવા દઈશ માં. મારો ભાગલ નો ધડી એ મારો વેળા વેળા નો સાયો મટીસ મારા બાપ પોપટિયા યગલની દીવી મારો વેળા વેળા નો સાયો મટીસ મારા બાપ જીવલા યગલની દેવી મારા બાપ પોપટિયા ના પડેલ પાટિયાની દેવી. મારા ભુવા એક દી ચામુંડ વાત કરે, માં ચામુંડ ચોટીલા ડુંગરની દેવી કે કળી કાળની અંદર ઈ વિશ્વાસી ઈ પોપટ ભુવા અને વિશ્વાસી એક દિના સમય વાત કરી. એમને દુઃખ પડ્યા, ગળાયું પડી અને કદાચ એમના મખે મેં વાત કરી છે કે આ તો શું પણ હાથ મીઠી કદાચ વહી જાય અને કદાચ મારી વસ્તીને કોઈ દુઃખનો ભાગલો આવવા દઉં, કોઈ જલા કાના કોઈ છોડવા દઉં તેથી મને જગતમાં જગજૂઠી માનજે જા. મળી કળી કાળની માયા એ મારી ઓશિયાળા હુડાની દુઃખ તારી મને ઓશિયાળો ટપોરો એ મને ઓશિયાળું યહુડું મને ચામુંડ ને વાહું લાગે.
મારા વિશ્વાસી પીસની કળાહીર બનીશ નહીં. કદાચ તારું ઝાલ્યું કાંડું કોઈ છોડવા જવું, કોઈ ઓશિયાળું આહોડું પડવા દઉં, અને કદાચ કોઈ તારા બાવડેથી ખાવા જવું, તેથી મને પોપટિયા વેરાગીની દેવીને તાજબ ભરીશની બાપ. હે મારી કળી કાળમાં તે દર્શન દીધાતા, પણ આજની તારીખમાં આ નવરંગો માંડવો છે, અને એ મારા બાપ પોપટની ગરીબીનો માંડવો છે બાપ. ઈ ગરીબીનો ગળિયો એને નાખ્યો હશે, અને ગરીબી વાવી હશે ને તારે આ નવરંગા માંડવાના દર્શન થાય બાપ. ઈ કેવી ગરીબી ભોગવી હશે, અને દેવી પાસે કેવું રોતક હશે ઈ બાપ. તારે આ નવરંગા માંડવાના દર્શન થાય બાપ. અને આજે ઈ માંડવાના દર્શન અમૂલ્ય લાવો કહેવાય બા. પણ આજે તારા મુખના બે વાણીના અમને દર્શન થઈ જાય, અમારું ખોળિયું પવિત્ર થઈ જાય બા, અમારી કાયા પવિત્ર બની જાય બા. અને તું તો સુખ સુખનો ભાગ્યો છો માં. જ્યારે જ્યારે દુઃખ પડ્યા ને, જ્યારે જ્યારે વેળા પડી ને, તારે ઈ માવુએ કામ કર્યા છે બાપ. અને કદાચ જગતની અંદર માને દયા આવે, બીજા કોઈને દયા ન આવે મિત્રો. હે માં, તું એક શાયર છો. હાથ હાથ સમુદ્રના પાણી ઈ તારા પાસે ટૂંકા પડી જાય માં. અને તું તો શાયરની લહેરો કહેવાય માં. અને તને દયા આવે ને એવી જગતમાં બીજા કોઈને દયા ન આવે. તું તો માં છો માં, માં બીજા વગડાના વા. અને કદાચ કવિએ લખ્યું છે કે મોઢે બોલું માં મને હાથે નાનપણ સાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા, મોટો કરી તે તારા ખોળે તે કહતા કર્યા, હવે બાળક બનાવી પાછા ખોળે લે. હે માં, તું તો મારો સુખ દુઃખનો ભાગીદાર છો, મારો ગળા ગળાનો છાયો છો. કદાચ તને હાસા ભાવથી તારા દર્શન કરવીને તો દુઃખ તો સપનામાં વી જાય બા. હા મારી હા. પણ આજ મારી નાચ વચ્ચે કળાહીર બનીશ ની માં. જેમ ચાંદીના પતરા ઉપર લેખ લખને એમ લેખ લખી દેવા પડે તારે. અને મારા બાપ પોપટ હા મારી હા. અને કદાચ આ નવરંગા માંડવામાં મારા બાપ પોપટની જીવા દાદાની પણ હાજરી હશે, અને એ આપણા વચ્ચે જ છે. અને માને મનવે છે બાપ, કારણ જે એમને બુઢાપણું વેઠ્યું એ દેવી પાસે કેવો વર્તો કરતા હશે બાપ. મળી જોજે જોજે મારા ધોળામાં ધૂળું પડી જાય નહીં. હે મારા ભીંડી વળના વાળ છે બાપ, પણ જોજે હો મારી મારા ધોળામાં ધૂળ ન પડી જાય બાપ. હે માડી, તારો વિશ્વાસ ને તારો આધાર. એનું ક્યાં અજાણ બાર્યું છે બાપ. ઈ તો મનહરી દેવી છે, મનહરી. ઈ અંતરના ભાવથી યાદ કરે મારી માં ખોડિયાલને. અને કદાચ માં ખોડિયાલ કહેતી હોય કે કદાચ જો બોલી બીજો બોલ માંડવા દઉં, કોઈ એમના કાંડામાંથી ખહવા દઉં, અને કદાચ એક ફેરે બોલાવે અને એકલી ફેરે જવાબ ન દેવરાઈ દઉં, તેથી મને તાજબ કરશો ની બાપ. મારો સુખ દુઃખ નો ધણી, એ મારો સુખ દુઃખ નો ધણી.
ખોડિયાર મારી તને એટલું કહેવી છે કે માં જોજો કોઈ વિશ્વાસી પંખીડાને છેતરવા દેતી નહીં બાપ. આ તો વિશ્વાસી પંખીડા છે મારા બાપ પોપટની વસ્તી. કોઈ વિશ્વાસી પંખીડાને છેતરવા દેતી નહીં માં. કોઈ વિશ્વાસી બહુડાને કોઈ છેતરવા દેતી મારા બાપ પોપટની વસ્તી અજાણ છે અજાણ. એની રતિ ગતિમાં કાંઈ હમતી નથી મળી, પણ તારો થાપો છે બાપ. તારા નંબર માંડેલામાં કોઈ ફરક ન પડી જાય, કોઈ તારા ભાખેલા ભોય ન પડી જાય બાપ. આજે આ નવરંગા માંડવાનું ધર્મ જવા દેતી ની મારી માં ખોડિયાર. કારણ કે અહીંયા તારી સહી છે, પણ ભાખીને કોઈ ભોય ન પડવા દેતી બાપ. અને નવરંગા માંડવાનું ધર્મ જવા દેતી ની માં તું તો નિયાધીશ દેવી છો બાપ. હાસો નિયા તારા પાસે છે આજ. મારો ન્યાવટી રાજા હા મતિયા બરાબર એક જ વાત છે, એક જ વાત કે વિશ્વાસી પંખીડા છે જે મારા બાપ પોપટે ગરીબી વેઠી, મારા બાપ જીવાએ ગરીબી વેઠી, ભૂખ તરસ વેઠી, એવી ભૂખ તરસ આ નહીં વેઠીએ કે બાપ. પણ જોજે હો કોઈ તારા નંબર માંડેલા ફરી જાય નહીં માં. અને સાંજીના પતરા ઉપર તારે લેખ લખવાના છે આજે કે કદાચ એક કણુકો ખાઈ અને 77 કણનો જવાબ હું ખોડિયાર દેવરાવું બાપ. અને કદાચ મને ખોડિયારને એક વખત બોલાવે અને એકવી ફેરે જવાબ ન દઉં તેથી મને તાજમ વર્ષોની બાપ. મળી જોજે ભૂલભરી માંડતી આ વિશ્વાસી પંખીડા છે બાપ. તારો આશરો તારો આધાર છે. ધર્મ નું હકું છે, માણાનું હકું છે માં. કોઈ ભૂલવણી માંડી અને કોઈ છેતરવાની બોલી કરતી નહીં બાપ. તારા ભરોસે હાલવા વાળા છે માં. પણ કદાચ જેમ ધર્મ નું હકું છે, માણાનું હકું છે, આજે મારા બાપ પોપટની દેવી, મારા બાપ જીવાની દેવી એનો નવરંગો માંડવો છે માં. અને તારી કલમ છે, તારી સહી છે, પણ નો આવડ્યા કોઈ પહોળાને ભૂલવી અને છેતરવા દેતી નહીં બાપ. કોઈ ભૂલવા મળી સોધારાય હુડતી ધારું એ મળી સોધારા